હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે ન્યૂ ચેપ્ટર સ્ટાર્ટ કરશું, રિલેશન એન્ડ ફંક્શન, ચેપ્ટર નંબર 1. ઓકે, રિલેશન એન્ડ ફંક્શન. રિલેશનથી તમે ઓલરેડી સ્ટડી કરી લીધું છે અને ફંક્શન પણ સ્ટડી ઓલરેડી થઈ ગયું છે. રેડી? એટલે અહીંયા છે ને તમારે આ જે ચેપ્ટર છે એ સ્ટાન્ડર્ડ 11થમાં ચેપ્ટર નંબર 2 હતું. યાદ હોય તો તમને લોકોને, જો કે યાદ જ હશે, હમણાં માઇન્ડ ફ્રી જ છે તમારા, એટલે સાવ રેડી. ઓકે, એટલે એ ચેપ્ટર આપણે જે ઇન્ટ્રોડક્શન છે ને, જે રિલેશન્સનું અને ફંક્શન, એ તમે ઓલરેડી ખબર પડી ગઈ છે કે ફંક્શન શું છે અને રિલેશન્સ શું છે. રેડી? અને અહીંયા શું છે, ડિફરન્ટ ટાઈપ્સ ઓફ ફંક્શન્સ એન્ડ રિલેશન્સ એન્ડ ફંક્શન, ઇન્વર્સ ફંક્શન, બાઇનરી ઓપરેશન્સ, આ ટાઈપના અલગ અલગ તમારે ટોપિક્સથી સ્ટડી કરવાના થશે. ઓકે, ચલો, રિલેશન એન્ડ ફંક્શન, ચેપ્ટર નંબર 1. મિત્રો, આ ચેપ્ટર છે ઇમ્પોર્ટન્સ ચેપ્ટર છે, થિયરિકલ ચેપ્ટર છે, એટલે આવી રીતે તમને સ્ટડી કરવામાં ખૂબ જ મજા આવશે, કારણ કે એની અંદર થિયરિકલી હોય છે, મેથેમેટિકલ સ્ટેપ જેવું નથી હોતું જે આપણે ઇન્ટિગ્રેશનમાં, ડેરિવેટિવ્સમાં, ડિટર્મિનન્ટ્સમાં, બરાબર, મેટ્રિક્સમાં એવું જે કરીએ છીએ એવું નથી, પણ અહીંયા થોડુંક થિયરી ટાઈપ્સ હોય છે, લખવું પડે છે. ઓકે, એટલે આની અંદર તમને સ્ક્રીન રેકોર્ડિંગમાં ખૂબ સરસ રીતે તમે આ સ્ટડી કરી શકશો. રેડી? રિલેશન એન્ડ ફંક્શન. નાઉ સ્ટાર્ટ. એની પહેલાં આપણે 11થમાં જે સ્ટડી કર્યું ને, રિલેશન એન્ડ ફંક્શન, એમાં આ ચેપ્ટર સ્ટાર્ટ થતું હતું ક્રોસ પ્રોડક્ટ. ક્રોસ પ્રોડક્ટ ઓફ ટુ સેટ A ક્રોસ B. ખબર હોય તો તમને. સપોઝ A ઇક્વલ ટુ AB and B equal to 1, 2. Now then A cross B equal to A1, A2, B1 and B2. આ ટાઈપનું A1, A2, B1, B2, આને શું કહે? A cross B, ક્રોસ પ્રોડક્ટ ઓફ two sets A and B. The number of A cross B is equal to 1, 2, 3, 4. Element of A cross B is one type of order pair. The first element of order pair is order pair of A cross B from A set, and second element of each and every order pair from second set B. Okay, the set of first element of all the order pairs of A cross B, ready, is called the domain of relation from A to B, and the second set of second element of every order pair of relation or A cross B is called the range of the relation. ઓકે, આ ટાઈપનું હતું ને. અને ત્યાં આપણે રિલેશન્સ એટલે શું ખબર છે તમને? રિલેશન એટલે શું? તો કે સબસેટ ઓફ એવરી સબસેટ ઓફ A cross B is called the one type of relation. Subset of A cross B is called the relation. Any subset of A cross B એને શું કહેવાય? રિલેશન. A cross B ને શું કહેવામાં આવે છે? રિલેશન, કે એના સબસેટ લ્યો. આપણે ખબર છે સબસેટ તમને ફાઇન્ડ આઉટ કરતા આવડે છે, 2n, નંબર ઓફ સબસેટ 2n. હિયર A cross B છે એના સબસેટ ફાઇન્ડ આઉટ કરવાના છે. 1, 2, 3, 4 એલિમેન્ટ્સ છે A cross B. A cross B, મિત્રો, A cross B કે રિલેશન કે ફંક્શન, આના જે એલિમેન્ટ હોય ને સેટના, એ વન ટાઈપ ઓફ સેટ, એના જે એલિમેન્ટ છે ને એ શું હોય? ઓર્ડર પેર હશે. રેડી? એટલે આ 1 એલિમેન્ટ, સેકન્ડ એલિમેન્ટ, થર્ડ એલિમેન્ટ, ફોર્થ એલિમેન્ટ. રેડી? A cross B 4 એલિમેન્ટ છે, 2 સબસેટ થાય એના. અને સબસેટ આપણે એડ કરતા ક્યાંથી સ્ટાર્ટ કરતા? 5થી સ્ટાર્ટ કરતા, ખબર હોય તો. પછી સિંગલટન એલિમેન્ટ આવે, સિંગલટન એલિમેન્ટ ઓર્ડર સેટ આવે, પછી ડબલ એલિમેન્ટ આવે, પછી 3 એલિમેન્ટ, એવી રીતે લાસ્ટમાં આ સેટ ઇટ સેલ્ફ થઈ જાય. સબસેટ ઓફ સેટ A cross B, સેટ ઇટ સેલ્ફ થઈ જશે, અને એક 5 આવે, 2 સબસેટ આવે. એ તો ફાઇનલ હોય, એક 5 અને એક સેટ પોતે, એ સબસેટ થાય. રેડી? એટલે આ રીતે આપણે ક્રોસ પ્રોડક્ટ સ્ટડી કર્યું હતું, એ આપણે બ્રીફમાં થોડુંક સમજી લીધું. નાઉ સ્ટાર્ટ ચેપ્ટર નંબર 1, ટાઈપ્સ ઓફ રિલેશન. ટોપિક ટાઈપ્સ ઓફ રિલેશન. ઓકે, અહીં ડિફરન્ટ ટાઈપ્સ રિલેશન્સના છે તમારે અહીંયા સ્ટડી કરવાના થશે. રેડી? ઓકે,
ઇન ધીસ સેક્શન ટાઈપ્સ ઓફ રિલેશનમાં આપણે શું સ્ટડી કરવાના છે એ તમને કહી દઉં. ડેફિનેશનમાં ફર્સ્ટ છે એમ્પ્ટી રિલેશન. ઓકે, પછી આવે છે યુનિવર્સલ રિલેશન્સ. એક આ તમારે સ્ટડી કરવાનું થશે. અને પછી આગળ આપણે ઇક્વિવેલન્સ રિલેશન્સ છે, રેડી, એ સ્ટડી કરવાનું થશે. એની અંદર રિફ્લેક્સિવ, સિમેટ્રિક એન્ડ ટ્રાન્ઝિટિવ રિલેશન્સ છે એ પણ સ્ટડી કરવાના થશે. એટલે આ ટાઈપ્સ ઓફ રિલેશનમાં આટલું આવશે. રેડી? ઓકે, નાઉ સ્ટાર્ટ types of relation. In this section we would like to study different type of relations. Okay, we know that relation in set A, relation in a set A is a subset of A cross B. Every subset of A cross B is called the relation on set A or in set A. Relation in a subset A is a subset of A cross A. Thus, the empty set phi and A cross A. Right? Relation on A or relation on A to A, both are same. But relation from A to B, it means relation on A and B. A from a domain B છે range or codomain થઈ જશે. The empty set phi or A cross A are two extreme relations. હવે A cross A કરો ને તમે, એના સબસેટ ફાઇન્ડ આઉટ કરો. એટલે ફર્સ્ટ સેટ છે સબસેટ કોણ હશે? ફાઈ તો હોય જ બધાનો. ફાઈ ઇઝ એ સબસેટ ઓફ એવરી સેટ. ઓકે, એન્ડ લાસ્ટ જે તમારો સબસેટ હશે એ સેટ ઇટ સેલ્ફ હશે, પોતે પોતાનો સબસેટ હોય જ. રેડી? અને ફાઈ છે એ પણ એવરી સેટનો સબસેટ હોય, અને સેટ પોતે છે એ પણ પોતાનો, એ સબસેટ ઓફ એ થાય. એ રીતે એક્રોસ એ ઇઝ એક્સ્ટ્રીમ, મોટામાં મોટો તમને રિલેશન જોવા મળે તો એક્રોસ એ થાય, અને એકદમ નાનામાં નાનું રિલેશન થાય તો એ ફાઈ થાય. રેડી? એન્ડ ફાઈ એન્ડ એક્રોસ એ આર ટુ એક્સ્ટ્રીમ રિલેશન્સ. ફોર ઇલિસ્ટ્રેશન, કન્સિડર ધ રિલેશન આર ઇન સેટ એ. એક રિલેશન લઈએ છીએ આર, કેના ઉપર ડિપેન્ડેન્ટ છે? સેટ એ ઉપર. રેડી? સેટ એમાં કહીએ કે એલિમેન્ટ્સ છે 1 2 3 4 given by r is equal to ab where a minus b is equal to 10. એ રીતે એ બી આ રિલેશન આર શું છે? આ જે 1 2 3 4 5 છે એના ઉપરનો એક રિલેશન આર લીધો. રેડી? અને એની વચ્ચે આ જે એલિમેન્ટ્સ છે એની વચ્ચે રિલેશન કયો છે? તો કે a માઇનસ બી કરો ને, એવી ઓર્ડર પેર એમાંથી સિલેક્ટ કરવાની, એ અને બીની વેલ્યુ. એ બેનું સબટ્રેક્શન કરો તો 10 આવે. પણ એ પોસિબલ નથી મિત્રો. અહીં જુઓ તમે 1 2 3 4 છે એમાંથી એની 2 એલિમેન્ટ્સ લ્યો અને એનું તમે સબટ્રેક્શન કરો તો 10 ક્યારેય નહીં આવે. એનો મતલબ શું થાય? કે આરમાં એવી ઓર્ડર પેર જ નહીં બને, એવું કોઈ ઓર્ડર પેર એ બી જનરેટ જ નહીં થાય. રેડી? ફોર એની એ બી બિલોંગ્સ ટુ એ કોમા બી does not belongs to R for a minus b is equal to 10. So this is the empty set. No element, no order pair in relation. Okay. This is the empty set as no pair AB satisfy the condition a minus b is equal to 10. Okay. Similarly, is called the empty relation. આ શું હતું? empty relation નું એક એક્ઝામ્પલ હતું. Now another example for equivalence relation. એક મિનિટ. એક્સ્ટ્રીમ રિલેશન હતા ને, ટુ એમ્પ્ટી, અને પછી એક આ આવશે યુનિવર્સલ રિલેશન જોઈએ. ઓકે, નેક્સ્ટ. another relations in set A 1 2 3 4 5. A dash r dash is equal to ab where a minus b is greater than or equal to 0. a minus b કરવાનો, એનો મોડ્યુલસ ઓલવેઝ ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ 0. મિત્રો, modulus of any numbers is always greater than or equal to 0. Modulus of any numbers is always greater than or equal to 0. Here a minus b greater than 0 છે. રેડી? એટલે અહીં એને બીની વેલ્યુ અહીંયાથી સિલેક્ટ કરવાની છે. 1 2 3 4 5 1 2 3 4 માંથી અહીં 1 બાય 1 પુટ કરતા જશે બધી વેલ્યુ. એટલે શું થશે? ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ 0 બધા માટે આવશે. ઇઝ ધ વર્લ્ડ સેટ એ ક્રોસ એ. એ ક્રોસ એ કરો ને તમે, એ બધી ઓર્ડર પેર આનું સેટિસ્ફિકેશન કરશે. એઝ ઓલ પેર્સ એ બી ઇન એ ક્રોસ એ સેટિસ્ફાઈ એ માઇનસ બી ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ 0. ધીસ ટુ
એક્સ્ટ્રીમ એક્ઝામ્પલ લીડ અસ ટુ ધી ફોલોઈંગ ડેફિનેશન. એટલે તમને આ બે એક્ઝામ્પલ આપ્યા ને, એક આપ્યું છે તમને એમ્પ્ટી સેટ માટેનું એક્ઝામ્પલ આપ્યું કે એક કઈ સેટ એનું સેટિસ્ફિકેશન નથી કરતી, એની ઓર્ડર પેર છે, એનું રિલેશન્સ છે એકબીજા સાથે જોડાયેલા નથી. અને પછી સેકન્ડ એક્ઝામ્પલ તમને આપ્યું a માઇનસ બી ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ 0. રેડી? ઇઝ ઓલવેઝ ટ્રુ ફોર એની નંબર્સ. રેડી? એટલે અહીં 1 2 3 4 છે એના માટે ટ્રુ જ છે. એટલે એક્સ્ટ્રીમ તમને રિલેશન્સ આપ્યા છે. એમાં આપણે ડેફિનેશન, ફર્સ્ટ ડેફિનેશન આવે છે એમ્પ્ટી રિલેશન, વોઇડ રિલેશન. empty relation, void relation, null relation. Ready? First definition, empty relation. A relation R is a set. The relation R in set A is called empty relation if no element of A is related to any element of A. એટલે એનો કોઈ એલિમેન્ટ છે એને એક પણ એલિમેન્ટ સાથે રિલેશન R છે એ બનાવશે જ નહીં. રેડી? સો R is equal to 5 or phi is a subset of A cross A. Phi is a subset of any set. So phi is a subset of A cross A. Ready? Subset of A cross A is called the relation. આ આપણી ડેફિનેશન છે 11th માં આવી ગઈ. એમ્પ્ટી રિલેશનમાં ખબર પડી ગઈ. એની નંબર પેર્સ, એક પણ નંબર પેર્સ ના આવતી હોય, નંબર પેર ના આવે એટલે શું થાય? જે નંબર પેર એટલે એ બી નંબર પેર છે, તો એટલે મતલબ એ અને બી છે ને એ છે ને આ રિલેશનથી એકબીજા સાથે જોડાયેલા હોય. જે તમને અહીંયા સેટિસ્ફાય કરેલું હોય ને રિલેશન છે એ આઈડેન્ટિફાઈ કર્યું, એ રિલેશન્સ છે એનું સેટિસ્ફિકેશન થાય તો ઓર્ડર પેર આવે. એનું એક પણ ઓર્ડર પેરનું રિલેશન્સ છે એ સેટિસ્ફાઈ ન કરે તો એકઈ ઓર્ડર પેર ના આવે તેને એમ્પ્ટી રિલેશન, નલ રિલેશન, વોઇડ રિલેશન કહે છે. ઇઝ ઇક્વલ ટુ 5. સેકન્ડ ડેફિનેશન, યુનિવર્સલ રિલેશન. રિલેશન આર ઇઝ in set A or relation on set A is called universal relation if each element of A, all the element of A is related to all the element of A. એના બધા એલિમેન્ટ છે ને એના બધા જ એલિમેન્ટ સાથે શું કરે? રિલેશન્સ બનાવે. માનો કે એમાં 1 2 3 4 છે તો A ક્રોસ A કરો ને એટલે શું થાય? 4 × 4 16 ઓર્ડર પેર્સ જનરેટ થાય. હોલ એ ક્રોસ એ છે ને, હોલ એ ક્રોસ એ, એને શું કહેવામાં આવે છે? યુનિવર્સલ રિલેશન. ઇટ મીન્સ યુનિવર્સલ રિલેશન આર ઇઝ ઇક્વલ ટુ એ ક્રોસ એ ફૂલ. રેડી? લાર્જમાં લાર્જ રિલેશન હોય એ ઉપરનું તો એ ક્રોસ એ છે, ઇઝ કોલ્ડ યુનિવર્સલ રિલેશન. રિલેશન ઓન સેટ એ એન્ડ બી ઇઝ કોલ્ડ એ ક્રોસ બી ઇઝ યુનિવર્સલ રિલેશન. ઓકે? એટલે આ જનરલ ડેફિનેશન હતી એમ્પ્ટી રિલેશન એન્ડ યુનિવર્સલ. એમ્પ્ટી મીન્સ નલ સેટ and universal means all the order pairs. Every element of A is related to every element of A by relation R. Okay? Both the empty relation and universal relation are sometimes called the trivial relation. એમ્પ્ટી ઓર જે આજે એલિમેન્ટ્સ આજે મેં તમને રિલેશન્સ બતાવ્યા ને, ફાઈ ને એક્રોસ એ યુનિવર્સલ, એ બધામાં આવે. બધા તમે કોઈ પણ એક્રોસ એ કરો તો એનો એક રિલેશન તો ફાઇનલ જ હોય, એક બરાબર છે વોઇડ રિલેશન, અને એક લાસ્ટ છે એક ક્રોસ એ યુનિવર્સલ રિલેશન. વચ્ચેના જે બધા અલગ અલગ જે રિલેશન્સ આપણે જોશું બરાબર છે એ એકબીજા ઉપર ડિપેન્ડન્ટ હોય. રેડી? એટલે બેને શું કહેવામાં આવે છે? ટ્રાઇવલ રિલેશન્સ કહે છે. એક્ઝામ્પલ નંબર 1, ટેક્સ્ટબુક એક્ઝામ્પલ નંબર 1. લેટ એ સેટ એ ધ સેટ ઓફ ઓલ ધ સ્ટુડન્ટ ઓફ બોયઝ સ્કૂલ. મતલબ એ સેટ છે ને એમાં બધા બોયઝ છે સ્કૂલના. સો દેટ ધ રિલેશન આર ઇન એ, એટલે એ ઉપરનું એક રિલેશન આપ્યું છે, ગિવન બાય આર ઇક્વલ ટુ એ બી. કઈ ઓર્ડર પેર આવે છે? તો કે એ ઇઝ ધ સિસ્ટર ઓફ બી. એ છે ને એ સિસ્ટર ઓફ બી છે. એ ઇઝ ધ સિસ્ટર ઓફ બી. એટલે બી છે ને એ ખબર નથી બોયઝ છે કે ગર્લ્સ છે, પણ એ છે ને એ તમારી ગર્લ્સ થઈ ગઈ. ઇઝ ધ એમ્પ્ટી રિલેશન. કેમ એમ્પ્ટી રિલેશન થાય મિત્રો? તો કે આમાં શું થાય છે? તો કે એ ઇઝ અ સિસ્ટર ઓફ બી. હવે એ ઉપરનો ડિપેન્ડન્ટ, એ ઉપરનો રિલેશન્સ છે, તો એમાં તો બધા બોયઝ છે, એટલે આ જે રિલેશન છે ને એ ટુ એ હોય. આર ફ્રોમ એ ટુ એ, એ ટુ એ. રેડી? હવે આ જે એ બી ઓર્ડર પેર હોય ને એમાં અહીંયાથી આ એ થશે, એટલે એ એમાંથી આવે છે ને આ પણ એમાંથી આવતું હોય. હવે એ તો તમારું ગર્લ્સ છે, આપણે વાત થઈ, અને એ સેટ છે સેટ એ, રેડી? ઓલ ધ સ્ટુડન્ટ ઓફ બોયઝ સ્કૂલના.
એટલે સેટ ઓફ ઓલ ધ સ્ટુડન્ટ ઓફ બોયઝ સ્કૂલ એ સેટ એ છે, એટલે એ બી છે ને એ બોયઝ જ છે, મેં કંઈ ગર્લ્સ નથી. એટલે હવે એ કંઈ ઓર્ડર પર જ નહીં આવે કે એ ઇઝ ધ સિસ્ટર ઓફ બી, એટલે એ ઇઝ ધ બ્રધર ઓફ બી, આવું પોસિબલ થઈ શકે. ઇઝ ધ એમ્પ્ટી રિલેશન. ઓકે, નેક્સ્ટ આર ડેશ ઇઝ ઇક્વલ ટુ એ બી. The difference between heights of A and B is less than 3 meters. Is the universal relation. AB, the difference between heights of A and B is less than 3 meters. મિત્રો, the difference between heights of A and B is less than 3 meters. 3 meters તો હાઇટ બેનો ડિફરન્સ 3 મીટર્સનો તો હોય જ નહીં. ઇઝ ધ યુનિવર્સલ રિલેશન. સોલ્યુશન્સ જોઈએ. સિન્સ ધ સ્કૂલ ઇઝ ધ બોય સ્કૂલ, નો સ્ટુડન્ટ ઓફ ધ સ્કૂલ કેન બી સિસ્ટર ઓફ એની સ્ટુડન્ટ ઓફ ધ સ્કૂલ. હેન્સ આર ઇઝ ઇક્વલ ટુ 5, showing that R is the empty relation. Okay, now next, it is also obvious that the difference between heights of any two students of the school has to be less than 3 meters. ડિફરન્સ છે ને 3 મીટર્સથી ઓછો જ હશે. 3 મીટર તો કોઈની હાઇટ જ ન હોય, એટલે બેનો ડિફરન્સ લ્યો તો લેસ દેન 3 મીટર્સથી ઓલવેઝ ટ્રુ જ આવશે આન્સર. રેડી, ધીસ ઇઝ સો દેટ આર ઇઝ ધ એક્રોસ એ ઇઝ ધ યુનિવર્સલ રિલેશન. કોઈ પણ સ્ટુડન્ટ લઈ લો, બેનો હાઇટનો ડિફરન્સ કરશો એટલે લેસ દેન 3 મીટર આવવાનું જ છે, અને બધા જ સ્ટુડન્ટ છે એકબીજા સાથે કનેક્ટેડ થઈ જશે. એટલે એ બી છે ફોર ઓલ સ્ટુડન્ટ્સ, ફોર ઓલ A belongs to A, B belongs to A, B belongs to A, all A cross A are AB, all AB belongs to R, so is called universal relation. Okay. Next, remarks. In class 11 we have seen two way of representing a relation, namely roster method and set builder form. ઓકે, રોસ્ટર ફોર્મ આપણે જે લિસ્ટિંગ મેથડ આપણે જોયું હતું કોમાથી સેપરેટ કરીને લખતા. રેડી, અને એક હતું સેટ બિલ્ડર ફોર્મ, પ્રોપર્ટી ફોર્મ, જ્યાં તમે સેટ અહીં ડિફાઇન, આ લિસ્ટિંગ મેથડ છે, રોસ્ટર મેથડ. રેડી ને, આ છે એ સેટ બિલ્ડર ફોર્મ છે ઓર પ્રોપર્ટી ફોર્મ છે. રેડી, હાવેવર રિલેશન આર ઇન ધ સેટ A, સેટ 1 2 3 4 defined by R is equal to AB, where B is equal to A plus 1 is also expressed as A R B if and only if B is equal to A plus 1 by many authors. We many also use this notification as and when convenience. બરાબર, કન્વિયન્ટ. ઘણી વખત આમ લખીએ છીએ આપણે AB belongs to R, એની બદલે આમ લખો ને A R B, A related to B by relation R. Okay, if AB belongs to R, we say A is related to B and we denoted it as AR B. એટલે A ને B છે એ R રિલેશનથી એકબીજા સાથે શું છે, જોઈન્ટ થઈ ગયા છે. એટલે આ રીતે લખો AB belongs to R, કે આમ લખો, બે સેમ થશે. Once the most important relation which plays a significant roles in mathematics is equivalence relations. મિત્રો, equivalence relations આપણે સ્ટડી કરવાનું થશે. To study equivalence relation, we first considered three types of relations, namely reflexive, symmetric and transitive. Again, symmetric relation, reflexive relation, symmetric relation and transitive relation. મિત્રો, આ ઘડી વારંવાર આ થ્રી, એક આ ફોર્થ વર્ડ આવશે. રેડી, રિફ્લેક્સિવ રિલેશન, સિમેટ્રિક રિલેશન્સ, ટ્રાન્ઝિટિવ રિલેશન્સ, અને એક આવે છે ઇક્વિવેલન્સ રિલેશન્સ. યુનિવર્સલ રિલેશન ને એમ્પ્ટી રિલેશન, વોઇડ રિલેશન, એ બધા એટલા બધા આવશે નહીં, પણ આ હમણાં તમે જોશો એટલે બધા જ એક્સરસાઇઝમાં તમને જોવા મળશે. ફર્સ્ટ એક્સરસાઇઝ છે આના ઉપર ડિપેન્ડન્ટ છે આખી. Reflexive, symmetric and transitive and equivalent relations. Okay, now start definition number 3. A relation R, એક રિલેશન લીધો છે R on set A, એટલે A ઉપરનો એક રિલેશન લીધો છે. રેડી, ફર્સ્ટ રિફ્લેક્સિવ રિલેશન્સ. રિફ્લેક્સિવમાં શું થાય, ઇફ A
order pair A belongs to R for every A belongs to A. અહીંયા શું થાય છે મિત્રો, જોજો, એ ઇઝ રિલેટેડ ટુ એ, એટલે પોતે જ પોતાની સાથે રિલેશન્સ આરથી જોઈન્ટ થઈ જાય છે. રેડી? ફોર એવરી એ બિલોંગ્સ ટુ એ, એટલે એ સેટ છે ને એના બધા જ એલિમેન્ટ, જો એવરી એ બિલોંગ્સ ટુ એ, એટલે સેટ એ છે એમાં જેટલા એ છે ને એ બધા જ એ પોતાની સાથે રિલેશન્સ આરથી જોઈન્ટ થાય. એ ફોર ઓલ A belongs to A is called reflexive relation. Suppose example લઈએ, એક સેટ છે A 1 2 3, રેડી? આના ઉપર એક રિલેશન્સ લઉં છું R, મીન્સ A to A રિલેશન્સ ઓન A ઇક્વલ ટુ 1 2 3, અને એક રિલેશન્સ R A to A. રેડી? હવે એક રિલેશન્સ છે રિફ્લેક્સિવ ક્યારે ખબર? એવરી ફોર ઓલ એ, આ એ છે સ્મોલ એ, આ જે સ્મોલ એ લીધા ને આ સ્મોલ એ, ફોર એવરી મીન્સ એ ઇક્વલ ટુ 1 2 3 4, ફોર એ બિલોંગ્સ ટુ આર. એ મતલબ એ ઇક્વલ ટુ 1 1, 2 હોય તો 2 2, અને 3 હોય તો 3 3, અને 4 હોય તો 4 4 આવે. આ બધી જ ઓર્ડર પેર છે ને એ તમારા રિલેશન્સમાં હોવી જોઈએ. 1 1 2 2 3 3 સેટ એ ઉપરનો ડિફાઇન રિલેશન્સ છે, આર ડિફાઇન ઓન એ. તો આ રિલેશન્સમાં 1 1 2 2 ને 3 3 હોય ને તો આને શું કહેવાય? રિફ્લેક્સિવ રિલેશન્સ કહેવાય. કેવો રિલેશન કહેવાય? રિફ્લેક્સિવ હોવી જ જોઈએ. આમાં એક પણ ન હોય, માનો કે આ નથી 1 1 ને 2 2 જ છે તો ન ચાલે. શું કીધું છે? ફોર એવરી એ બિલોંગ્સ ટુ એ, ફોર એવરી એ બિલોંગ્સ ટુ એ, A belongs to R, then relation R is reflexive. રેડી? સપોઝ અહીંયા 4 હોય તો હજી આને રિફ્લેક્સિવ બનાવવું હોય તો 4 4 જોઈએ. એટલે 1 2 3 4 પરનો રિલેશન્સ હોય તો 1 1 2 2 3 3 અને 4 4 આ ઓર્ડર પેર જોઈએ. 1 2 ઉપરનો રિલેશન્સ હોય તો 1 1 અને 2 2 જોઈએ. 1 ઉપરનો રિલેશન હોય તો ઓનલી 1 1 જોઈએ. 1 to 10 હોય તો 1 1 2 2 3 3 4 4 5 5 6 6 7 7 8 8 9 9 ને 10 10, આ બધી 10 એ 10 ઓર્ડર પેર જોઈએ તો જ એને રિફ્લેક્સિવ કહેવાય. એટલે આ ઓર્ડર પેર તમારા રિલેશન્સમાં હોવી જ જોઈએ. એટલે એવરી એલિમેન્ટ ઓફ એ ઇઝ રિલેટેડ ટુ એ બાય રિલેશન એ. એટલે એવરી એલિમેન્ટ છે ને એ પોતાની સાથે જ, એટલે રિલેટેડ ટુ ઇટ સેલ્ફ. એવરી એલિમેન્ટ ઓફ સેટ એ ઇઝ રિલેટેડ ટુ ઇટ સેલ્ફ બાય રિલેશન એ. ઓકે, સમજાઈ ગયું? નેક્સ્ટ સિમેટ્રિક રિલેશન. સિમેટ્રિક રિલેશનમાં શું થવું જોઈએ? સિમેટ્રિક એટલે કઈ રીતે આપણે જોઈએ છીએ? સિમેટ્રિક એટલે શું? આ ફિગર છે, રેડી? આ સપોઝ સર્કલ છે, એક મિનિટ, આ સર્કલ છે, હું વચ્ચેથી આ વાય એક્સિસ ને એક્સ એક્સિસ નીકળે તમને ખબર છે. હવે આ જે પોર્શન છે ને એ સિમેટ્રિક છે વિથ ધીસ પોર્શન, એટલે વાય એક્સિસ છે ને એની રિસ્પેક્ટમાં આ જે ભાગ છે ને સિમેટ્રિક કહેવાય, ને ઉપરનો જે ભાગ છે એક્સ એક્સિસની રિસ્પેક્ટમાં સિમેટ્રિક થાય. રેડી? ઓકે, એટલે સિમેટ્રિક એકદમ ઇઝી છે. ઇફ A1 A2 બિલોંગ્સ ટુ R, જો તમારા રિલેશનમાં A1 A2 બિલોંગ્સ ટુ R હોય, ઇમ્પ્લાઇઝ that A1 belongs to R for all A1 A2 belongs to A. સપોઝ તમારો કોઈ રિલેશન્સ છે, એમાં 1 2 છે, અને તમારે જો આને સિમેટ્રિક બનાવવો હોય અથવા છે કે નહીં ચેક કરવું હોય તો 2 1 હોવું જોઈએ. એટલે શું થયું? એ બી હોય ને, એ બી તો બી હોવું જોઈએ. એ બી છે એનું ઉલટું થઈ ગયું, બી એ. આમ છે તો આમ કરીને લખવાનું. એ બી ને રિલેટેડ ઓર્ડર પેર બી હોય ને તો જ આને સિમેટ્રિક કહેવાય. પણ હોય તો સપોઝ 1 2 નથી તો પછી 1 2 નથી, 2 1 નથી, સિમેટ્રિક નથી, એમ નથી કરવાનું. 1 2 છે, ઓકે, તો આને સિમેટ્રિક થવું હોય ને તો 2 1 જોઈએ. જો 2 1 હોય તો સિમેટ્રિક છે, માત્ર 1 2 જ છે, ઓનલી 1 2 છે પણ 2 1 નથી, તો આ રિલેશન કેવો નથી? સિમેટ્રિક નથી. સપોઝ હું એક રિલેશન્સ લખું છું, 1 1 2 2 3 3 1 4 4 1. સેટ
એ લઉં છું 1 2 3 4. મિત્રો હમણાં એક્ઝામ્પલ માટે આપણે સેટ એ ઉપરના ડિફાઇન રિલેશન્સ બધા એ 1 2 3 લઈએ. રેડી? સપોઝ આ રિલેશન આર ઇઝ ઇક્વલ 1 1 2 2 3 3. રેડી? 1 4 એન્ડ 4 1. સિમેટ્રિક ઓર નોટ? આ સિમેટ્રિક છે. શું કામ? તો કે 1 4 છે. જો 1 1 ને સિમેટ્રિક કોણ થાય? તો કે 1 1. 2 2 ને સિમેટ્રિક 2 2. 3 3 ને સિમેટ્રિક કોણ થાય? 3 3 થાય. 1 4 ઓર્ડર પેર છે, તેને 1 4 ને સિમેટ્રિક કરવો હોય તો શું હોવું જોઈએ? 4 1 હોવા જોઈએ. છે 4 1. ઓકે, હજી હું એડ કરી દઉં છું. સપોઝ સોરી 4 નહીં ચાલે. એક મિનિટ. 3 3 1 3 3 1 એન્ડ 2 1. આ સિમેટ્રિક છે કે નહીં ચેક કરવાનું. એવરી ઓર્ડર પે છે ને એ ચેક કરતી જવાનું. સિમેટ્રિકમાં શું હોય? 1 1 છે તો એનું સિમેટ્રિક બનાવવું હોય તો 1 1 જોઈએ. છે 2 2 નું સિમેટ્રિક 2 2. 3 3 નું સિમેટ્રિક 3 3. 1 3 ને સિમેટ્રિક કોણ થાય? 3 1 છે. 3 1 ને સિમેટ્રિક 1 3 થાય. ઓકે, 2 1 છે એનું સિમેટ્રિક 1 2. 2 1 છે ને તો ઉલટું કરો 1 2 થાય. 1 2 નથી. એટલે આ રિલેશન છે સિમેટ્રિક નથી. ફોર ઓલ a1 a2 belongs to a, if a1 a2 belongs to r implies that a2 a1 belongs to r, then relation r is symmetric. એટલે આ એવું નથી 1 3 ને 3 1 છે એટલે સિમેટ્રિક છે એવું નથી કહી દેવાનું. બધી જ એલિમેન્ટ્સ છે, બધા જ ઓર્ડર પેર છે, બધા જ ને સિમેટ્રિક થાય ને એવી હોવી જોઈએ. એટલે 1 3 હોય ને તો તમારે 3 1 છે એની જરૂર પડે, પણ 1 3 જ ન હોય તો ચેક નથી કરવાનું. આમાં તો ઘણું બધું નથી. રેડી? 2 3 નથી તો 2 3 નથી તો 3 2 નથી, 2 3 નથી 3 2 નથી, એમ નહીં. 1 3 છે, હા તો એને સિમેટ્રિક થાય એવી 3 1 જોઈએ. ઓકે છે. 2 1 છે તો એને સિમેટ્રિક થાય એવી 1 2 જોઈએ તો નથી. તો આ રિલેશન આર છે સિમેટ્રિક નથી. રિફ્લેક્સિવ છે. શું કામ? તો કે 1 1 2 2 ને 3 3 છે. સિમેટ્રિક છે નથી. ઓકે, રિફ્લેક્સિવ છે. ઓકે, નાવ થર્ડ. રેડી? એટલે સમજાઈ ગયું. એટલે એ બી હોય ને એ બી, તો એને સિમેટ્રિક બનાવવા માટે બી એ તમારી પાસે હોવી જોઈએ. જો આવું હોય ને, આ હોય તો, જો આ હોય ને તો સિમેટ્રિક, આ હોય પરંતુ આ ન હોય તો સિમેટ્રિક નથી. રેડી? ઓકે, ટ્રાન્ઝિટિવ રિલેશન. ટ્રાન્ઝિટિવમાં શું હોય? a1 a2 બિલોંગ્સ ટુ આર એન્ડ a2 a3 બિલોંગ્સ ટુ આર. આવી બે ઓર્ડર પેર કમ્પલસરી જોઈએ હોય તોની વાત છે. આવું પોસિબલ હોય. એમાં શું થયું? જુઓ, a1 a2 a2 a3. એટલે અહીંયા કયા ટાઈપની પોસિબિલિટી છે? જો a2 a2, એક ઓર્ડર પેર એવી લેવાની કે એનો સેકન્ડ એલિમેન્ટ અને બીજી ઓર્ડર પેર એવી લેવાની કે એનો ફર્સ્ટ એલિમેન્ટ એ બે સેમ થતા હોય. એટલે આના જેવું છે મિત્રો. એ બી બી સી જો છે સેમ તો એસી હોવું જોઈએ. ઇફ એ બી બિલોંગ્સ ટુ આર, બીસી બિલોંગ્સ ટુ આર, implies that AC belongs to R, then relation R is transitive, otherwise not transitive. રેડી? એટલે આ બે ઓર્ડર પેર તમારા રિલેશન્સમાં જોઈએ તો ત્રીજી ચેક કરવાની. જો આ હોય તો ટ્રાન્ઝિટિવ છે. જો આ બે હોય અને આ ત્રીજી ન હોય તો ટ્રાન્ઝિટિવ નથી. એટલે 2 હોય, આ ટુ ઓર્ડર પેર કમ્પેર, આવું પોસિબિલિટી હોય તો જ તમારે ચેક કરવાનું છે ટ્રાન્ઝિટિવ. આવું પોસિબલ હોય તો. માનો કે હું ઓર્ડર પેર એક લખું છું એ બી સી ડી EF, નહીં તો ટ્રાન્ઝિટિવ છે. શું કામ ટ્રાન્ઝિટિવ છે? ટ્રાન્ઝિટિવમાં શું થવું જોઈએ? આ જે પાસેના જે એલિમેન્ટ છે ને સેમ, અહીં પોસિબિલિટી જ નથી એવી. જો આનો સેકન્ડ એલિમેન્ટ બી છે તો ફર્સ્ટ એલિમેન્ટ બી હોય ને એવી ઓર્ડર પેર જ નથી. છે ને? જો આનો સેકન્ડ એલિમેન્ટ A2 છે, આનો ફર્સ્ટ એલિમેન્ટ A2 છે. એટલે આવું ક્યાંય તમને જોવા મળતું નથી. હવે ડી છે તો ડીથી સ્ટાર્ટ થઈ એવી કોઈ છે જ નહીં. E છે, F છે, એવું કોઈ ઓર્ડર પેર જ નથી. એટલે આવું, એટલે 2 ઓર્ડર પેર એવી આવું પોસિબિલિટી હોય ને આવું, તો તમારે આ ચેક કરવાનું. પણ આવું હોય જ નહીં તો આ કંઈ ચેક કરવાની જરૂર નથી. આવું પોસિબિલિટી જ ના હોય તો આ રિલેશન ઓલવેઝ ટ્રાન્ઝિટિવ હોય. રેડી? એટલે આ ટ્રાન્ઝિટિવ રિલેશન્સ છે. હવે આમ છે સપોઝ 1 3 3 5, તો 1 5 છે, ચેક કરો. આ પણ છે, આ પણ છે. આ જો હોય તો ટ્રાન્ઝિટિવ છે, આ નથી તો ટ્રાન્ઝિટિવ નથી. માનો કે આવું જ નથી થતું, એ ઓર્ડર પેર જ નથી. 1 3 ને 4 5 છે, સેમ થાય એવું કાંઈ છે જ નહીં. રેડી? તો આ ઓલવેઝ, તો એવા પણ રિલેશનને શું કહેવાય? ઓલવેઝ ટ્રાન્ઝિટિવ રિલેશન્સ કહેવાય. રેડી? પછી એક રિલેશન્સ લખું છું. સેટ આપ્યો છે 1 2 3 ઉપરનો. એક્ઝામ્પલ લખું છું 1 1
2 2 એન્ડ 3 3. જો વન બાય વન બધું હું ચેક કરું છું. રિફ્લેક્સિવ સિમેટ્રિક છે કે નહીં, ટ્રાન્ઝિટિવ છે કે નહીં ચેક કરીએ. રિલેશન ઇન સેટ એ ઇઝ ઇક્વલ ટુ 1 2 3 ઇઝ આર ઇક્વલ ટુ 1 1 2 2 3 3. આ એક રિલેશન્સ છે સેટ એ ઉપર ડિપેન્ડન્ટ. ઓનલી 3 ઓર્ડર પેર જ આપી છે. રેડી. એમાં 3 એલિમેન્ટ છે, એટલે એ ક્રોસ એ છે ને એમાં કુલ કેટલી ઓર્ડર પેર થાય ખબર છે તમને? 3 છે તો નંબર ઓફ એ એટલે 3 ઇન્ટુ 3 9, 3:2 9 ઓર્ડર પેર થાય. 9 ઓર્ડર પેર થાય ને એમાંથી મેં 3 જ લીધી છે. એટલે એવરી સબસેટ, એટલે આર છે સબસેટ ઓફ એ ક્રોસ એ છે. એવરી સબસેટ ઓફ એ ક્રોસ એ ઇઝ કોલ્ડ ધી રિલેશન્સ. એટલે અહીંયા 1 1 2 2 ને 3 3 ઓનલી 3 એલિમેન્ટ લીધા. રેડી. હવે જોઈએ રિફ્લેક્સિવ છે કે નહીં. હવે સેટ એ ઉપર ડિપેન્ડન્ટ રિલેશન્સ છે, એટલે 1 1 2 2 ને 3 3 છે તો 1 1 રિફ્લેક્સિવ ક્યારે થાય? ફોર ઓલ a belongs to a belongs to r, then relation r is a reflexive relation. ઓકે, 1 2 3 છે તો 1 1 2 2 ને 3 3 જોઈએ. ઓકે, રિફ્લેક્સિવ રિલેશન. સેકન્ડ, સિમેટ્રિક છે કે નહીં ચેક કરી. સિમેટ્રિકમાં શું હોય, જેટલી તમને ઓર્ડર પેર આપી ને બધી 1 બાય 1 ચેક કરવાની. 1 1 સિમેટ્રિક કરવું હોય તો 1 1 જ જોઈએ. ઓકે છે. સેકન્ડ ટાઈમ યુઝ થાય તો ચાલે ઓર્ડર પેરનો. રેડી. એનો પાછો યુઝ થાય તો ચાલે. 2 2 છે એને સિમેટ્રિક કરવા માટે 2 2 જોઈએ છે. 3 3 ને સિમેટ્રિક કરવા માટે 3 3. હવે કોઈ રિલેશન ઓર્ડર પેર આપી છે તો કે નહીં. ઓકે, તો જેટલી ઓર્ડર પેર આપી છે એને સિમેટ્રિક બધી ઓર્ડર પેર તમને આપી જ છે. ઓકે રેડી. એટલે આ એવી ઓર્ડર પેર કે છે જ નહીં એને સિમેટ્રિક ના થાય એવી. ઓકે, એટલે સિમેટ્રિક પણ છે. ટ્રાન્ઝિટિવમાં જોઈએ. ટ્રાન્ઝિટિવ ક્યારે ચેક કરવાનું હોય? 2 ઓર્ડર પેર એવી બનવી જોઈએ કે જેની પાસેના જે છે આ રીતના કે એ બી અને બી સી આવી પોસિબિલિટી આવતી હોય, સેમ થતું હોય. પણ આમાં એવી ઓર્ડર પેજ છે જ નહીં કે આવી રીતના 2 એલિમેન્ટ સેમ થાય, તો તમારે એસી છે કે નહીં ચેક કરવાનું હોય. પણ આવી પોસિબિલિટી નથી બનતી. જ્યારે આવું થાય જ નહીં કે 2 ઓર્ડર પેર છે રેડી, એના એડજેસન્ટ એલિમેન્ટ છે એ સેમ થાય, એવી પોસિબિલિટી ના હોય તો એવા રિલેશન્સને ઓલવેઝ ટ્રાન્ઝિટિવ રિલેશન્સ કહેવાય. આ ટ્રાન્ઝિટિવ રિલેશન પણ છે. રિફ્લેક્સિવ છે, સિમેટ્રિક છે અને ટ્રાન્ઝિટિવ છે. એટલે આ ટાઈપના રિલેશન્સ હોય ને 1 1 2 2 3 3, માનો કે 1 2 3 4 હોય અહીંયા, તો અહીંયા હજી શું જોઈએ? 4 4 જોઈએ તો જ એ રિફ્લેક્સિવ થાય. રેડી. એટલે અને આ 3 હોય ને રિલેશન્સ છે, તમારું રિલેશન એ રિફ્લેક્સિવ હોય, સિમેટ્રિક પણ હોય અને ટ્રાન્ઝિટિવ હોય. તો આવા ટાઈપના રિલેશન્સને તમારે કેવા રિલેશન્સ કહેવામાં આવે છે? ઇક્વિવેલન્સ રિલેશન્સ કહેવાય. રેડી. ઇક્વિવેલન્ટ રિલેશન કહેવામાં આવે છે. આપણે કીધું ને ઇક્વિવેલન્સ રિલેશન્સ. એની પહેલાં આપણે 3 ડેફિનેશન આપી દીધી: રિફ્લેક્સિવ, સિમેટ્રિક એન્ડ ટ્રાન્ઝિટિવ. ઓકે. ડેફિનેશન નંબર 4. ઇફ a relation r in a set A is said to be equivalence relation if R is reflexive, symmetric and transitive. Reflexive હોય, સિમેટ્રિક હોય, ટ્રાન્ઝિટિવ હોય તો આને કમ્બાઈન શું બોલે? ઇક્વિવેલન્સ રિલેશન્સ કહેવામાં આવે છે. ઓકે, સમજાઈ ગયું? આજે એક એક્ઝામ્પલ આપું મિત્રો. એક રિલેશન્સ લઉં છું R 1 1 3 3 2 1 એન્ડ 3 1. ચાલો, સિમેટ્રિક છે કે નહીં, રિફ્લેક્સિવ છે કે નહીં, કે ટ્રાન્ઝિટિવ છે કે નહીં, આપણે 1 બાય 1 ચેક કરીએ. રેડી. રિફ્લેક્સિવમાં ખાસ ધ્યાન રાખવાનું છે, કમ્પલસરી ઓર્ડર પેર જોઈએ છે. જ્યારે સિમેટ્રિક ને ટ્રાન્ઝિટિવમાં શું હોય તો ચેક કરવાનું હોય. તમારે ઓર્ડર પેર આપી હોય તેને રિલેટેડ ઓર્ડર પેર છે કે નહીં એવું ચેક કરવાનું. જ્યારે રિફ્લેક્સિવમાં શું છે, જે તમારો સેટ એ છે જેના ઉપર ડિપેન્ડન્ટ રિલેશન્સ છે ને, એ સેટમાં કેટલા એલિમેન્ટ છે તો એ બધા એલિમેન્ટ પોતાની સાથે જોડાઈ જાય ને બધી એલિમેન્ટ. સપોઝ સેટ એમાં 5 એલિમેન્ટ્સ છે તો 1 to 5 છે સપોઝ, તો 1 1 2 2 3 3 4 4 5 5, આ 5 એ 5 ઓર્ડર પેર કમ્પલસરી જોઈએ તો જ એ શું થાય? રિફ્લેક્સિવ રિલેશન્સ થાય. ચલો, સેટ એ છે એમાં 1 to 3 છે સપોઝ, આપણે જેના ઉપર ડિપેન્ડન્ટ છે આ રિલેશન્સ એ છે 1 2 ને 3. તો જો 1 1 છે, 2 2 નથી, 2 2 નથી. ઓકે, એટલે અહીંથી જ સીધું તમારે ના પાડી દેવાની કે આ રિલેશન છે રિફ્લેક્સિવ નથી, બિકોઝ ઓફ
2 does not belongs to R. So relation R is not a reflexive relation. 3 છે પણ એક નથી 2 એટલે આ રિલેશન રિફ્લેક્સિવ નથી. ઓકે, નાવ સિમેટ્રિક ચેક ફોર સિમેટ્રિક. 1 છે ને સિમેટ્રિક થઈ એવી તો કે 1 ઓકે, બધી ચેક કરવાની. એકમાં જો ન મળે એટલે રિલેશન સિમેટ્રિક નથી. 3 ને સિમેટ્રિક થઈ એવી 3 ઓકે. 2 એને સિમેટ્રિક થાય એવી કોણ જોઈએ? 1 છે, આમાં 1 નથી. ઓકે, 2 belongs to R. 2 belongs to R, but 1 does not belongs to R. So relation R is not a symmetric relation. ઓકે, એવી રીતે 3 છે તો 1 નથી. રેડી? બધા માટે થતું. એક ઓર્ડર પેર માટે જો તમને એને કન્વિનિયન્ટ ઓર્ડર પેર ના મળે બીજી સામે કોઈ એવી, તો એને તરત ત્યાંથી ના પાડી દે. ઓકે, એટલે મિત્રો કોઈ રિલેશન્સ છે સિમેટ્રિક છે નથી એવું પ્રૂવ કરવું છે, ટ્રાન્ઝિટિવ નથી એવું પ્રૂવ કરવું છે, નોટ ટ્રાન્ઝિટિવ, નોટ સિમેટ્રિક, નોટ રિફ્લેક્સિવ, એના માટે ઓનલી મિનિમમ તમારે એક એક્ઝામ્પલ આપી દો ને કે એ બી બિલોંગ્સ ટુ આર બટ બી એ ડઝ નોટ બિલોંગ્સ ટુ આર. સો રિલેશન આર ઇઝ નોટ એ સિમેટ્રિક રિલેશન, એ ઇનફ છે. પણ ઇક્વિવેલન્સ રિલેશન આર ઇઝ ઇક્વિવેલન્ટ છે, એટલે કે રિફ્લેક્સિવ છે, સિમેટ્રિક છે કે ટ્રાન્ઝિટિવ છે, એવું તમારે રિલેશન ટ્રાન્ઝિટિવ છે એવું કેવું છે તો તમારે જેટલી ઓર્ડર પેર છે બધી જ ચેક કરવી પડે. રેડી? પણ નોટ રિફ્લેક્સિવ, નોટ ટ્રાન્ઝિટિવ, નોટ સિમેટ્રિક માટે ઓનલી વન એક્ઝામ્પલ આપી દો કે આ એક્ઝામ્પલને કારણે આ સિમેટ્રિક નથી, તો ઇનફ છે. રેડી? ઓકે, એટલે ટ્રાન્ઝિટિવ ઓકે, સિમેટ્રિક નથી, ફાઇનલ થઈ ગયું. હવે ટ્રાન્ઝિટિવ જોઈએ, ટ્રાન્ઝિટિવ રિલેશન છે કે નહીં. ટ્રાન્ઝિટિવમાં શું થવું જોઈએ તો કે એડજેસન્ટ એલિમેન્ટ સેમ થાય ને એવી 2 ઓર્ડર પેર જનરેટ થવું જોઈએ પહેલાં, અને એને રિલેટેડ 3rd ઓર્ડર પેર જોઈએ. ઓકે, ચલો અહીંયા ફર્સ્ટ એલિમેન્ટ સેકન્ડ એલિમેન્ટ શું છે? 1. એ ફર્સ્ટ એલિમેન્ટ 1 વાળી કોઈ છે નહીં, એટલે એની સાથે કમ્પેરમાં નહીં આવે. ઓકે, અહીંયા જોઈએ 3 સ્ટાર્ટ થઈ એવી કોઈ છે તો કે હા, બે મિક્સ કરો. 3 એન્ડ 3 રેડી? તો 3 છે, હા આર્યું. ઓકે, એટલે આ શું થશે? આના માટે પોસિબલ છે, એક પછી એક ચેક કરવાની થશે. ઓકે, 1 છે ને, 1 થી સ્ટાર્ટ થઈ એવી તો કાં રહી 2 1 એન્ડ 1 સો 2 1 પણ છે. રેડી? એટલે આ પણ કેવું થશે? ટ્રાન્ઝિટિવ થશે. આના માટે અહીંયા જોઈ લઈએ 3 1 આ 3 1 સેમ છે એટલે 3 1 જોઈએ તો 3 1 છે. ઓકે, તો એ શું થશે? ટ્રાન્ઝિટિવ થશે. એટલે બધા માટે આ રિલેશન્સ છે એ કેવું છે? ટ્રાન્ઝિટિવ થશે. એવી ઓર્ડર પેર એ બનતું, એવું નથી બનતું. જો આવું થઈ જાય ને, માનો કે આમ કે 1 3 3 2 તો 1 2 જોઈએ. 1 2 ના હોય તો આ રિલેશન્સ છે ટ્રાન્ઝિટિવ નથી. જો 1 2 હોય તો ટ્રાન્ઝિટિવ છે. પણ આવું જ ના બનતું હોય, મેં તમને કીધું ને કે એ બી અને બી સી આવું બને તો તમારે એસી ચેક કરવાનું છે. પણ આવી પોસિબિલિટી જ ના આવતી હોય રેડી, તો એ ઓલવેઝ એ રિલેશન્સ કેવો હોય? ટ્રાન્ઝિટિવ હોય જ. ઓકે, નેક્સ્ટ હવે એક્ઝામ્પલ પછી હવે એક આ એક્ઝામ્પલ લઈએ. હા, 4th એક્ઝામ્પલ. સો દેટ ધ રિલેશન આર ઇઝ in the set 1 2 3 given by 1 1 2 2 3 3 1 2 and 2 3 is reflexive but neither symmetric nor transitive. Reflexive છે but not neither symmetric nor transitive. ઓકે, ચેક કરીએ. ચાલો, રિલેશનમાં શું છે? 1 1 2 2 3 3. કયા સેટ ઉપર ડિપેન્ડન્ટ છે રિલેશન? તો કે 1 2 3. કેટલા એલિમેન્ટ્સ છે? તો કે 1 2 અને 3. તો રિફ્લેક્સિવ થવા માટે શું હોવું જોઈએ? તો કે 1 1 2 2 ને 3 3 છે. Ready? The R is reflexive. Why? 1 1 2 2 3 3 lies in R, belongs to R. 1 1 3 3 1 1 2 2 3 3. All the element of set A is related to A by relation A. So R is a reflexive relation. Okay. Now second. સિમેટ્રિક છે કે નહીં ચેક કરી. 1 1 છે તેને સિમેટ્રિક 1 1, 2 2 ને સિમેટ્રિક 2 2, 3 3 ને સિમેટ્રિક 3 3. ઓકે, નો પ્રોબ્લેમ. 1 2 છે તો 1 2 ને સિમેટ્રિક શું હોવું જોઈએ? 2 1. ઓકે, નથી 2 1. 1 2 belongs to R. 1 2 belongs to R, but 2 1 does not belongs to R. So R is not a symmetric relation. And
બીજી રીતે કેવું હોય તો કે 2 3 બિલોંગ્સ ટુ આર બટ 3 2 ડઝ નોટ બિલોંગ્સ ટુ આર. સો રિલેશન આર ઇઝ not a symmetric relation. Okay, now next transitive relation. Similarly R is not transitive relation. Why? 1 2 belongs to, જો અહીં જો એવું પોસિબિલિટી બને છે 1 2 છે, 2 3 પણ છે 1 2 2 3 એ બે સેમ છે તો 1 3 હોવું જોઈએ. 1 3 છે આમાં ક્યાંય 1 1 2 2 3 3 1 2 અને 3 3. 1 3 does not belongs to R. 1 2 belongs to R. 2 3 belongs to R. તો આને ટ્રાન્ઝિટિવ બનાવવા માટે 1 3 હોવું જોઈએ તો 1 3 નથી. રેડી? એટલે બે ઓર્ડર પેર એવી બને છે, એવું થાય છે કે બે પાસેના એલિમેન્ટ સેમ હોય એ ઓર્ડર પેર છે પણ થર્ડ ઓર્ડર પેરને જે હોવી જોઈએ એ નથી. એટલા માટે આ રિલેશન્સ છે કેવું નથી, ટ્રાન્ઝિટિવ રિલેશન્સ નથી. એટલે ઓનલી સિમેટ્રિક રિફ્લેક્સિવ છે બટ નોટ સિમેટ્રિક એન્ડ નોટ ટ્રાન્ઝિટિવ રિલેશન્સ. નેક્સ્ટ ઓકે, આ એક્ઝામ્પલ આગળ આવશે ત્યારે આપણે જોઈ લઈશું. ન્યુમેરિકલ એક્ઝામ્પલ અત્યારે જોઈએ. પછી અહીં ડેફિનેશન્સ તમને આપી છે. રેડી? ઇન્ટ્રોડક્શન ટાઈપ્સ ઓફ રિલેશન્સમાં રિલેશન આપ્યો છે. રિલેશન કોને કહેવાય? if a is not equal to 5, b is not equal to 5, if x belongs to a cross a, then x is called relation. x છે any set x belongs to subset of a cross a. X is a subset of a cross a, then x is called a relation. Ready? Symbol. If R is a relation on set A, means R subset of A cross A and xy belongs to R, then x is related to y by relation R. It is represented by x R y. Already આપણે સ્ટડી કરી લીધું. Void relation. Void or empty relation. A relation R in set A is called empty relation if no element of A is related to any element of A. It means R is equal to 5 and is subset of A cross A. Universal relation. A relation R in set A is called universal relation if each element of A is related to every element of A across A. ઓલરેડી આપણે સ્ટડી કરી લીધું છે. આ મિત્રો તમારે આ પેજ છે એ તમારો હોમવર્કમાં 2 ટાઈમ્સ કરવાનું છે અને ફેરબુકમાં 1 ટાઈમ. રિફ્લેક્સિવ ક્યાં સુધી કરવાનું એ તમને કહી દઉં. અહીંયા સુધી હોમવર્કમાં અહીંયા સુધી 2 ટાઈમ્સ અને ફેરબુકમાં 1 ટાઈમ. રેડી? ફેરબુકમાં શું કરવાનું છે? 1 ટાઈમ લખવાનું થશે. પછી રિફ્લેક્સિવમાં જોઈએ. રિફ્લેક્સિવમાં શું તમને ખબર પડી ગઈ છે? સિમેટ્રિકમાં ટ્રાન્ઝિટિવમાં. ઇક્વિવેલન્સ એટલે કોને કહેવાય? સિમેટ્રિક એ હોય, રિફ્લેક્સિવ હોય અને ટ્રાન્ઝિટિવ હોય તેને ઇક્વિવેલન્સ રિલેશન્સ કહેવાય. રેડી? ઓકે. If relation R in set A is reflexive, symmetric and transitive, it is called an equivalence relation in set A. Symbol. If R is a equivalence relation, then xy belongs to R હોય. It means x equivalence y. આ રીતે તમે એને લખી શકો સિમ્બોલિકલી ઇક્વિવેલન્સ રિલેશન્સમાં. ઓકે, અહીંયા સુધી હોમવર્કમાં 2 ટાઈમ્સ કરવાનું થશે. ઓકે, ચાલો આ થિયરી છે એ તમારે મિત્રો સમજવાની હોય છે. એકદમ ઇઝી ચેપ્ટર છે. ઘણા લોકો આમ કહે છે કે આ થોડુંક ડિફિકલ્ટ છે, ચેપ્ટર ડિફિકલ્ટ છે, પણ એવું નથી. આ ચેપ્ટર એકદમ ઇઝી છે. રેડી? એટલે તમારે છે ને અહીંયાથી મેં તમને કીધું તમારે શું કરવાનું છે? ડેફિનેશન લખવાની છે. અહીંથી સોરી 1 2 3 4 એન્ડ 5 આ ડેફિનેશન. પછી એક્ઝામ્પલ નંબર 1 એનું સોલ્યુશન. ઓકે, રિમાર્ક્સ આ ડેફિનેશનોમાં આવી જશે. એન્ડ એક્ઝામ્પલ નંબર 4. રેડી? આટલી વસ્તુ તમારે હોમવર્કમાં કરવાની રહેશે. આ સમજી લેજો વ્યવસ્થિત. પછી નેક્સ્ટ લેક્ચરમાં આપણે એક્સરસાઇઝ 1.1 છે આપણે સ્ટાર્ટ કરશું. ઓકે, થેન્ક યુ.